વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું ધોરણ 10 મેથ્સ બરાબર પૃષ્ઠફળ અને ઘનફળ. તો મિત્રો આજે આપણે પૃષ્ઠફળ ઘનફળમાં એક સમ સરસ મજાનો જોઈએ કે 12 સેન્ટીમીટર વ્યાસ, આ 12 સેન્ટીમીટર વ્યાસ અને 15 સેન્ટીમીટર ઊંચાઈ વાળો 12 સેમી વ્યાસ અને 15 સેમી ઊંચાઈ વાળો નળાકાર આઈસ્ક્રીમ થી ભરેલો છે. એટલે આની અંદર આઈસ્ક્રીમ ભરેલું છે આખું. આ નળાકારમાં શું આઈસ્ક્રીમ ભરેલું છે, આમાં આઈસ્ક્રીમ ભરેલું છે બરાબર. તેમાંથી 12 સેમી ઊંચાઈ વાળો, આ 12 સેમી ઊંચાઈ વાળો અને 6 સેમી ત્રિજ્યા વાળો, 6 સેમી વ્યાસ વાળો શંકુ આકારનો અર્ધગોળાકાર સ્વરૂપમાં આઈસ્ક્રીમ ભરેલું છે. કોણની ઊંચાઈ કેટલી 12 અને એની ત્રિજ્યા કેટલી 6 સેમી વ્યાસ એટલે ત્રિજ્યા કેટલી 3 બરાબર. 12 સેમી ઊંચાઈ અને 3 સેમી ત્રિજ્યા વાળો શંકુ આકારનો કોણ ભરેલો છે અને એ કોણ કેવો છે ઉપરથી અર્ધગોળાકાર છે. તો એવા આઈસ્ક્રીમમાં કેટલા કોણ ભરાય? એનો મતલબ કે ધારો કે તમારા પપ્પાનું દુકાનનું ઉદ્ઘાટન છે, કોઈક શોપનું ઉદ્ઘાટન કરવાનું છે બરાબર છે. એટલે આઈસ્ક્રીમનો આવો કેન મંગાવે કે આમાં કેન ભરેલું આઈસ્ક્રીમ બરાબર છે. પછી આમ કરીને કોનમાં ભરી ભરીને શું બધાને આપે. એટલે આ નળાકાર છે, આ નળાકાર સંપૂર્ણ આઈસ્ક્રીમથી ભરેલું છે. આ નળાકાર સંપૂર્ણ આઈસ્ક્રીમથી શું ભરેલું છે. હવે આઈસ્ક્રીમથી ભરેલું છે એટલે જેમ જેમ પબ્લિક આવે તેમ તેમ કોણ ભરતા જવાનું, અંદરથી કરતા જવાનું, આમ કરતા જવાનું ને પેલા કોણ ભરતા જવાનું. તો આવું કોણ છે. આ કોણ કેવું છે? શંકુ. કોણ કેવું છે? શંકુ. ને ઉપર કેવો છે? અર્ધગોળાકાર. એટલે આ ટાઈપનું કોણ, આ ટાઈપનું આમાં શું છે? આઈસ્ક્રીમ છે. ઘણું બધું આઈસ્ક્રીમ છે બરાબર છે. આની ઊંચાઈ કેટલી છે? 15 સેમી ઊંચાઈ. નળાકારની ઊંચાઈ કેટલી? 15 સેમી. અને એની ત્રિજ્યા કેટલી? એની ઊંચાઈ કેટલી? 15 અને એની ત્રિજ્યા કેટલી? 6. વ્યાસ 12 અને ત્રિજ્યા કેટલી? 6 સેન્ટીમીટર ત્રિજ્યા વાળો નળાકારમાં આઈસ્ક્રીમ ભરેલું છે બરાબર છે. એની અંદરથી નીચેથી શંકુની ઉપરથી અર્ધગોળાકાર આ ટાઈપનો શંકુ આકારનો કોણ ભરવાના છે. તો આવા કેટલા કોણ ભરાય? આની અંદર આઈસ્ક્રીમ ને આવા કોણ કેટલા ભરાય? એનો મતલબ આની અંદર ધારો કે આવો એક કેન હોય એમાંથી 50 જણ ને આવા કોણ ભરાયા. તેનો મતલબ શું કે 50 કોણનું ઘનફળ બરાબર એક નળાકારનું ઘનફળ થાય ને. આ નળાકારમાં જેટલું આઈસ્ક્રીમ છે એટલા આઈસ્ક્રીમ વાળા ધારો કે 50 કોણ ભરાય તો 50 કોણના જે ઘનફળ છે તે ઘનફળ આ નળાકારના એક જ ઘનફળ જેટલું થાય. ફરી આમાંથી માનો કે 50 કોણ બન્યા તો 50 કોણમાં જેટલું આઈસ્ક્રીમમાં છે તો 50 કોણમાં જેટલું આઈસ્ક્રીમ છે ફરી પાછોમાં નાખે તો આખો નળાકાર ભરાઈ જાય. એનો મતલબ શું કે આ નળાકારમાં જેટલું આઈસ્ક્રીમ છે એટલું જ આઈસ્ક્રીમ આવા જેટલા બી કોણ બને એટલા કોણમાં ઘનફળ છે બરાબર છે. એનો મતલબ શું થાય કે જો શું થાય કે આ નળાકારમાં આઈસ્ક્રીમ એ નળાકારમાંથી આવા કોણ દુકાનનું ઉદ્ઘાટન હોય તો આમાંથી જેટલું આઈસ્ક્રીમ છે એટલા આઈસ્ક્રીમમાંથી કોણ બનાવતા જવાનું. જેટલા કોણ બને એટલા કોણમાં જેટલું ઘનફળ છે એટલું જ આ નળાકારમાં ઘનફળ છે. આમાં જેટલું આઈસ્ક્રીમ છે એટલું જ કોણમાં ભરાય. એટલે એવું લખાય કે શું કે ભાઈ નળાકારનું ઘનફળ બરાબર કોણનું ઘનફળ. કોનું ઘનફળ? કોણનું ઘનફળ બરાબર છે ગુણ્યા કેટલા? n. n એટલે n કેમ? માનો કે આવા આની અંદર 10 કોણ ભરાય તો ભાઈ એક આખા નળાકારનું ઘનફળ બરાબર 10 ગુણ્યા એક કોણનું ઘનફળ. પડી માનો કે 50 કોણ બન્યા તો 50 કોણનું ઘનફળ એટલે 50 ગુણ્યા કોણનું ઘનફળ બરાબર આખા નળાકારનું ઘનફળ. માનો કે 7 કોણ, માનો કે 25 કોણ ભરાયા તો 25 ગુણ્યા કોણનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ. પણ એક કેટલા બને છે એમ કહે છે કે આઈસ્ક્રીમમાં કેટલા ભરાય તો કેટલા એટલે નંબર ઓફ કોણ. તો એનો નંબર શોધવાનો છે. એટલે આપણે સૂત્ર શું મૂકવાનું કે ભાઈ આખા નળાકારનું ઘનફળ બરાબર આઈસ્ક્રીમનો કોણનું ઘનફળ ગુણ્યા n. n કેમ? એ સંખ્યા ખબર નથી, કેટલા કોણ છે તે ખબર નથી. એટલે આપણે શું કરવાનું કે નળાકારનું ઘનફળ બરાબર કોણ ગુણ્યા n. કોણ ગુણ્યા કોણ n. ચલો નળાકારનું ઘનફળ સૂત્ર શું? પાઈ r સ્ક્વેર h બરાબર છે. ચલો કોણ એટલે કોનું? કોણ એટલે નીચેની શું? શંકુ વત્તા શું? અર્ધગોળાનું ઘનફળ બરાબર છે. કોણમાં કોણ કોણ છે? કોણમાં કોણ કોણ છે? નીચેની શંકુ ને ઉપરથી અર્ધગોળો એટલે બરાબર છે. આ કોણ શંકુ, આ કોણ અર્ધગોળો. આઈસ્ક્રીમ આવો આવે એટલે શંકુ વત્તા અર્ધગોળો બરાબર એક કોણ
બરાબર છે. એવા 10 હોય તો એને 10 વડે ગુણી કરવાનો. એવા જો 10 હોય તો a ગુણ્યા n વડે ગુણી કરવાનો. પડીને a ગુણ્યા શું n વડે ગુણી કરવાનો. બરાબર છે. એટલે વ્યવસ્થિત આપણે થોડી એ બનાવી દઉં છું કારણ કે જરાક જગ્યા ઘટે છે. ગુણ્યા n. રેડી? ચાલો હવે નળાકાર ઘનફળ કોણ? પાઈ r સ્ક્વેર h બરાબર શંકુ એટલે 1/3 પાઈ r સ્ક્વેર h એટલે નીચેનો શંકુનો ભાગ, ઉપર કયો ભાગ? અર્ધગોળો. અર્ધગોળો એટલે શું? અર્ધગોળાનું ઘનફળ છે. અર્ધગોળાનું ઘનફળ સૂત્ર શું? 4/3 પાઈ r નો ઘન 2/3 પાઈ r નો ઘન ગુણ્યા n. n કેમ લખીએ કે કોણ કેટલા બને તે ખબર નથી એટલે n. એટલે નળાકારનું ઘનફળ બરાબર કોણ ગુણ્યા n. કોણનું ઘનફળ ગુણ્યા n. નળાકારનું ઘનફળ પાઈ r સ્ક્વેર h અને કોણનું ઘનફળ એટલે કોણ નીચેની શંકુ ને ઉપરથી અર્ધગોળો. શંકુનું ઘનફળ 1/3 પાઈ r સ્ક્વેર અને અર્ધગોળાનું ઘનફળ 2/3 પાઈ r નો ઘન. આનું શંકુ નીચેનો ભાગ 1/3 પાઈ r સ્ક્વેર h ને આ 2/3 પાઈ નો ઘન ગુણ્યા n. ચાલો હવે મને કેટલા કોમન નીકળે? પાઈ પાઈ કરીને પાઈ ઓલું નીકળી જશે એટલે રહેશે શું? r સ્ક્વેર h બરાબર શું? 1/3 બરાબર છે. ત્રિજ્યા કોમન છે બરાબર. શંકુની ત્રિજ્યા કેટલી r અને અર્ધગોળાની ત્રિજ્યા r કોમન એટલે r સ્ક્વેર બી શું કોમન. r સ્ક્વેર બી શું? મેં પાઈ પાઈને કાઢી નાખ્યા. પાઈ મેં લખ્યાની જગ્યા નાની છે એટલે પાઈ પાઈને શું આ મારી પાઈ કોમન કાઢ્યા, પાઈ ઉડી ગયા. હવે આની ત્રિજ્યા r કેટલી છે? આનો વ્યાસ કેટલો છે? 12 એટલે ત્રિજ્યા કેટલી? 6 એટલે આની ત્રિજ્યા અલગ છે બરાબર. શંકુની ત્રિજ્યા કેટલી? શંકુનો વ્યાસ કેટલો છે? 6 એટલે ત્રિજ્યા કેટલી? 6 એટલે શંકુની ત્રિજ્યા છે અને અર્ધગોળાની ત્રિજ્યા સરખી બરાબર છે. કે શંકુ જેટલો પહોળો છે એટલી જ શંકુ બી આટલો જ પહોળો છે બરાબર છે. શંકુ કેટલો છે? આટલો જ પહોળો છે. શંકુ જેટલો પહોળો છે એટલી જ અર્ધગોળો છે એટલે અર્ધગોળો અને શંકુનો વ્યાસ કેવો સરખો એટલે એની ત્રિજ્યા કેટલી સરખી એટલે એમાંથી r કોમન કાઢી લઈએ. આમાંથી આપણે r નો વર્ગ શું? r નો વર્ગ r નો કોમન કાઢી લઈએ બરાબર છે. એટલે 1/3 પાઈ r કોમન નીકળે એટલે કોણ હશે? h અને 1/3 પાઈ r નીકળે કેટલો? 2r બરાબર છે ગુણ્યા કેટલા? n. પડી? અહીંયા પાઈ પાઈ કોમન એટલે પાઈ પાઈ ઉડી જાય એટલે r સ્ક્વેર h. અહીંયાની r નો વર્ગ 1/3 r નો વર્ગ 1/3 r નો વર્ગ કોમન. બંનેમાંથી શંકુની અને અર્ધગોળાની r સરખી, આ શંકુની અને અર્ધગોળાની r સરખી બરાબર છે. આ માનો કે આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ ને નામ એ લખ્યું હતું એટલે 1/3 પાઈ r સ્ક્વેર એટલે 1 પાઈ સ્ક્વેર નીકળે એટલે કોણ? h. પાઈ પાઈ ઉડી ગયો બરાબર. 1/3 નીકળી ગયો એટલે પાઈ પાઈ ઉડી ગયો એટલે શું? 2 અને r નો ઘન માટે r નો વર્ગ નીકળ્યો એટલે 2r ગુણ્યા n બરાબર. ચાલો કિંમત મૂકીએ. ચાલો આની r કેટલી? વ્યાસ 12. વ્યાસ કેટલો? 12 એટલે ત્રિજ્યા કેટલી? 6 તો 6 ગુણ્યા 6 અને આની ઊંચાઈ કેટલી? આની ઊંચાઈ કેટલી? 15. ઊંચાઈ કેટલી છે? નળાકાર ઊંચાઈ કેટલી? 15 બરાબર. બરાબર 1/3. ચાલો આની r કેટલી? આની r કેટલી? વ્યાસ કેટલો? 6 અને ત્રિજ્યા કેટલી? 3 ગુણ્યા 3. ત્રિજ્યા કેટલી? 3 ગુણ્યા 3. ચાલો આની ઊંચાઈ કોની? આ h કાલે શંકુ. શંકુની ઊંચાઈ કેટલી? શંકુની ઊંચાઈ કેટલી? 12. શંકુની ઊંચાઈ કેટલી? 12 એટલે h બરાબર 12. ચાલો નળાક હવે આ કોણ? r કોણ છે? અર્ધગોળો. અર્ધગોળો r છે ને અર્ધગોળાની ત્રિજ્યા કેટલી છે? 3. શંકુ ને અર્ધગોળાની ત્રિજ્યા સરખી છે 3 એટલે 3 દુ 6 ગુણ્યા કેટલા? n. હવે આ 3 ગયા એટલે 6 ગુણ્યા 6 ગુણ્યા 15 બરાબર. ચાલો 3 આ 3 ગયા 3 ગયા 12 ને 6 18 ગુણ્યા કેટલા? n. 12 ને 6 18 ગુણ્યા n. પડી? આ 12 બરાબર છે. ચાલો હવે હું થાય 6 ગુણ્યા 6 ગુણ્યા 15 3 ગુણ્યા 18 કા આવે નીચે 3 ગુણ્યા 18 કા ગુણ્યા આવે નીચે બરાબર કોણ? n આવી ગયો. n એટલે કોણની સંખ્યા આવી ગયો બરાબર છે. હવે 6 ટાલી 18 3 દુ 6 અને 3 પચામ 15 એટલે 5 દુ 10 કોણ બને. કેટલા કોણ બને? 10 કોણ. માટે 10 કોણ બને. કેટલા કોણ બને? 10 કોણ બને. એટલે આવા 10 કોણ બને એટલે આવા નળાકારમાંથી એક ભરો, બીજું ભરો, ત્રીજું ભરો, ચોથું ભરો, પાંચમું ભરો, છઠ્ઠું ભરો, સાતમું ભરો, આઠમું ભરો, નવમું ભરો, 10મું એમ 10 કોણ ભરાઈ જાય એટલે આ નળાકાર ખાલી થઈ જાય. પછી ફરી પાછા એ 10 કોણ આમાં નાખી દેવું તો આખું પાછું નળાકાર ભરાઈ જાય. એનો મતલબ કે એક નળાકારનું ઘનફળ બરાબર 10 કોણનું ઘનફળ. શું?
એક નળાકારનું ઘનફળ બરાબર 10 કોણનું ઘનફળ, પણ તો 10 સંખ્યા ખબર નથી એટલે હું લખવાનું કે એક નળાકારનું ઘનફળ બરાબર કોણનું ઘનફળ ગુણ્યા n 10 તરી ખબર એટલે n એના મતલબ n શોધી કાઢ્યો બરાબર. નળાકારનું ઘનફળ કેટલું પાય r સ્ક્વેર h, કોણ એટલે કોણ શંકુ વત્તા અર્ધગોળો ગુણ્યા n એટલે આખા n વડે ગુણવાનું પછી અનુ પાય r સ્ક્વેર h, શંકુનું ઘનફળ 1/3 પાય r સ્ક્વેર h 2/3 પાય નો ઘન n. હવે આમાંથી પાય કોમન ઉડાડી દેવું એટલે અહીંયા કોણ r સ્ક્વેર h પાય નીકળી ગયો એટલે 1/3 r નો સ્ક્વેર કોમન એટલે h 1/3 r નો સ્ક્વેર નીકળી એટલે 2r ગુણ્યા n એટલે r કેટલો આની ત્રિજ્યા કેટલી 6 તો 6 ગુણ્યા 6 અનુચાઈ કેટલી 15 1/3 આની ત્રિજ્યા કેટલી ત્રિજ્યા 6 3 તો 3 ગુણ્યા 3 બે વાર આની ઊંચાઈ કેટલી 12 શંકુ છે ઊંચાઈ કેટલી 12 ત્રિજ્યા કેટલી 3 6 બરાબર n એટલે કેટલો 3 ગયા એટલે 3 ગુણ્યા 12 ને 6 18 n. હવે આ 6 આ નીચે જાય ઉડાડતા 10 કોણ આવે. તો આશા રાખું ચોક્કસ તમને આવડી ગયો હશે. થેન્ક યુ વેરી મચ.